Subscribe now and press the bell icon. Never miss an update. નમસ્કાર વાલા વિદ્યાર્થીઓ, ફરી એકવાર આપ સર્વેનો આપણી સર્વાંગી યુટ્યુબ ચેનલ મેથ્સ વર્લ્ડમાં હાર્દિક સ્વાગત છે. હવે હાલ જે પરિસ્થિતિ સર્જાઈ ઊભી રહી છે કે કોવિડ ઓમિક્રોન ભાઈ પાછા આવ્યા છે, તો વાંધો નહીં, એ એનું કામ કરે છે, આપણે આપણું કામ રાબેતા મુજબ કરવું જરૂરી છે. તો જ કંઈક સફળતા મળે, તો જ કંઈક આગળ વધાય. એટલે આપણું જે ઓફલાઈન શિક્ષણ છે હાલ અમુક સમય પૂરતી સ્થગિત કરવામાં આવ્યું છે, મોકૂફ રાખવામાં આવ્યું છે. તો જ્યારે ઓફલાઈન શિક્ષણ બંધ હોય ત્યારે આપણી આગળ બીજો ઓપ્શન એટલે કે ઓનલાઈન શિક્ષણ, જે આપના સર્વાંગી વિકાસ માટે અને આપ શિક્ષણથી વંચિત ના રહો અને દરેક બાળકો માટે આપણે અત્યારથી આજથી શરૂ કરવા જઈ રહ્યા છે. આજે જવાહર નવોદયમાં આપણે લાસ્ટ જે જોયું અનન્ય બુક છે એની અંદર કે ક્યાં પહોંચ્યા હતા, તો કે લેક્ચર 3 ની અંદર પહોંચ્યા હતા. એટલે કે પ્રકરણ 3 વિભાગ 2, વિભાગ 1 કમ્પ્લીટ થઈ ગયો તો વિભાગ 2 માં પ્રકરણ 3, પ્રકરણ 4 જે થઈ ગયું તો મોટા ભાગનું, પણ છતાં પણ આપણે કમ્પ્લીટ અહીંયા કરાવી દઈએ એટલે કોઈને કઈ ડાઉટ રહે નહીં. તો આપણું મૂળ જે ટાઇટલ છે અત્યારે ખાલી એ જ મારું છું. આપણું જે લેક્ચર છે રેગ્યુલર 3 થી 4 ની વચ્ચે અપલોડ કરવામાં આવશે. વિભાગ 2 પ્રકરણનું આપણું જે નામ પ્રકરણ છે 4 અને જેનું નામ છે પ્રાથમિક ક્રિયાઓ. રેગ્યુલર 3 થી 4 ની વચ્ચે લેક્ચર છે અપલોડ કરવામાં આવશે અને એ લેક્ચરની લિંક છે તમને મોકલી દેવામાં આવશે, બરાબર? એટલે બપોર પછીના સમયગાળાની અંદર તમે એ લેક્ચર જોઈ લેવાનો અને જે હોમવર્ક આપવામાં આવે છે રાબેતા મુજબ થઈ જવું જોઈએ. અને ત્યારબાદ એટલે કે સાંજના સમયમાં બીજે દિવસે 3 થી 4 ની વચ્ચે તમારે હોમવર્ક છે તે રાબેતા મુજબ મોકલવાનું રહેશે. ઓકે, આ છે. એટલે તમને જે પણ ડેટા છે મારે આપવાનો રહેશે, શેર કરવાનો રહેશે. WhatsApp દ્વારા તમને લિંક અને ડેટા મળી જશે, આપણું જે શેડ્યુલ છે. ઓકે, અને તમારે જે પણ હોમવર્ક છે રેગ્યુલર 3 થી 4 ની અંદર તમારે 5 વાગ્યા સુધીમાં લેક્ચર જોઈ લેવાનો રહેશે. અમુક જે વાલી છે તે પોસિબલ ન હોય અને ઘરે ન હોય તો સાંજના સમય જ્યારે ફ્રી હોય ત્યારે લેક્ચર જોઈ લેવાનો, બીજે દિવસે સવારે હોમવર્ક કરી લેવાનું. આપણે જે રીતે ક્લાસ બુક હોમવર્ક બુક બનાવવાની કીધી છે એ જ રીતે બનાવવાની છે. અને ખાસ અપીલ કે એવા બાળકો જે જવાહર નવોદયનો અભ્યાસ કરી શકતા નતા, ટૂંકમાં જે ઓફલાઈન શિક્ષણ ચાલુ હતું ત્યારે અમુક ફીના અને એવા બધા ઘણા પ્રશ્નો કરી ન શકતા, તો એના માટે ખાસ કે આ એક ફ્રી ઓનલાઈન એજ્યુકેશન છે. તો એવા બાળકો સુધી, એવા વાલીઓ સુધી પહોંચાડો જે રેગ્યુલર જે આપણું જવાહર નવોદય ભણી શકે. રેગ્યુલર લેક્ચર અપલોડ કરવામાં આવશે, રેગ્યુલર ચેપ્ટર ચલાવવામાં આવશે અને બીજા દિવસે WhatsApp માં ફોટોસ દ્વારા હોમવર્ક પાછું મંગાવવામાં આવશે. એટલે જે રીતે ઓફલાઈનમાં કેવું હતું કે આપણે સામસામે બેસતા, ઓનલાઈનમાં આપણે આ રીતે કનેક્ટેડ તો રહેશું જ. ઓકે, તો 3 થી 4 ની અંદર આજે પહેલો જે લેક્ચર છે તે અપલોડ કરી દેવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. Subscribe now